હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ શાહી પનીર। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ નાના મોટા સૌને ભાવે એવું શાહી પનીર। મિત્રો, શાહી પનીર બનાવવા માટે આ 3 સામગ્રી જરૂરી છે। આ મેઇન છે। એમાં મેં 10 થી 12 કાજુ લીધેલા છે। એને કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળેલા છે, એટલે જેથી સોફ્ટ થઈ જાય, સરસ એકદમ સરસ આની પ્યોરી બનાવવાની છે। આ મેં 2 ડુંગળીના નંગ લીધેલા છે, આને પણ આપણે પ્યોરી બનાવવાની છે। અને આ મેં 2 નંગ ટમેટાં લીધેલા છે, એને પણ પ્યોરી બનાવવાની છે। તો આપણે ત્રણેયની પ્યોરી બનાવી લેશું। તો મિત્રો, મેં આવી રીતે ત્રણેય પ્યોરી અલગ અલગ બનાવી લીધેલી છે। આપણે ત્રણેય અલગ અલગ બનાવવાની છે। તો હવે મિત્રો, આપણે શાહી પનીરની વઘાર કરીશું। તો મિત્રો, આ ગેસ ઉપર મેં પેન મૂકેલી છે, એમાં મેં 2 ચમચી જેટલું દેશી ઘી લીધેલું છે। આપણે શાહી પનીર બનાવીએ છીએ એટલે શાહી રીતે જ આપણે બનાવવાનું છે। આપણે આ શાહી પનીર ઘીમાં બનાવવાનું છે। આ દેશી ઘી લીધેલું છે। ઘીને આપણે ગરમ થવા દઈશું। મિત્રો, આપણું આ ઘી ગરમ થઈ ગયું છે। આપણે મીડિયમ ફ્લેમ કરી નાખીશું। અને સૌથી પહેલાં આ અડધી ચમચી જેટલું હું જીરું નાખું છું। આ તજપત્ર એક નાખું છું। આ તજ છે એને નાખું છું। એક આ બાદિયું નાખું છું। એક આ મોટી ઇલાયચી છે એને નાખું છું। અને આ 3 લીલી એલચી છે એને નાખું છું। હવે એને આવી રીતે થોડો સેટ થવા દેશું। તો મિત્રો, આ સૂકા મસાલા સરસ ઘીમાં સેટ થઈ ગયા છે। તો સૌથી પહેલાં આ ડુંગળીની પ્યોરીને એમાં જવા દેશું। ડુંગળીની પ્યોરી અને કાજુની પ્યોરી બંને સાથે નથી નાખવાના। કાજુની પ્યોરી જલ્દીથી કૂક થઈ જાય છે। ડુંગળીમાં થોડી કૂક થતાં વાર લાગે છે, એટલે આપણે પહેલાં ડુંગળીને પ્યોરી જ નાખવાની છે। અને એનો હલકો એવો કલર બદલાઈ ગયો છે। આવી રીતે થોડો હલકો કલર બદલવા દેવાનો છે। પછી આપણે હવે આ કાજુની જે પ્યોરી છે એને જવા દેશું। તો આવી રીતે એને 1-8 મિનિટ માટે બધું થવા દેશું। મિત્રો, આપણી આ પ્યોરીમાંથી સરસ ઘી છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આ લસણ અને આદુની પેસ્ટ બનાવેલી છે એને એમાં જવા દેશું। છીણીને નથી નાખવાનું, આપણે પેસ્ટ બનાવીને જ નાખવાનું છે આમાં। આવી રીતે એને પણ સરસ કરી લેશું। હવે 1-8 મિનિટ માટે એને પણ આવી રીતે થવા દેશું। તો મિત્રો, હવે આપણે આમાં આ અડધી ચમચી જેટલી હળદર નાખીશું। એને પણ એમાં આવી રીતે થવા દેશું। મિત્રો, તમે કદાચ આ પહેલી વખતે શાહી પનીર બનાવતા હશો ને તો પણ એકદમ મસ્ત થશે। એવી રીતે એકદમ આ સહેલું છે। અને હું પણ એકદમ સહેલી રીતે તમને શીખવાડવાની કોશિશ કરું છું। એકદમ સરસ સમજાઈ જાય એવી રીતે બનાવું છું। તો આવી રીતે સરસ બધું આપણે મસાલા પણ આમાં હળદર પણ સરસ થઈ ગયું છે સેટ, અને હળદરનો કલર પણ સરસ આવી ગયો છે। હવે મિત્રો, મેં આ 3 થી 4 ચમચી જેટલું દહીં લીધેલું છે। એમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી દેશું। દહીંમાં ધાણા જીરું પાવડર નાખશો એટલે આપણું દહીં ફાટે નહીં, એટલે ધાણા જીરું નાખીને પછી જ ધાણા જીરું પાવડર નાખીને પછી જ તમારે
દહીં આમાં ઉમેરવાનું છે. એને પણ આવી રીતે બધું મિક્સ કરી દઈશું. આપણે દહીં નાખેલું છે એટલે સારી રીતે આવું હલાવવાનું છે. આવી રીતે સારી રીતે બધું મિક્સ કરી દેશું. દહીં પણ સરસ સેટ થવા માંડ્યું છે આપણી ગ્રેવીમાં. આપણે સતત આવી રીતે ચલાવવાનું છે. હવે આપણે આવી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી 1-2 મિનિટ માટે આવી રીતે ચલાવીશું. તો મિત્રો હવે આપણે આ ગ્રેવીમાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે આ ટમેટાની પ્યોરી છે એને જવા દઈશું. અને ટામેટાની પ્યોરી નાખેલ છે એટલે હવે આપણે આમાં નિમકને પણ જવા દઈશું. અડધી ચમચી, નાની અડધી ચમચી જેટલું હું નિમક નાખું છું. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે નિમક નાખવાનું છે. હવે સારી રીતે બધું મિક્સ કરી લેશું. હવે આપણે 1-2 મિનિટ માટે આવી રીતે આમાં એને કૂક થવા દઈશું. તો મિત્રો આવી રીતે 2 મિનિટ પછી આપણે સરસ આમાંથી ગ્રેવીમાંથી ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા, પાવડર મસાલા કરી લેશું. તો મિત્રો હવે હું 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખું છું. નાની અડધી ચમચી ગરમ મસાલો નાખું છું. અને એને પણ આવી રીતે બધું મિક્સ કરી લેશું. મિત્રો 2 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ આપણી ગ્રેવી બની ગઈ છે. હવે મિત્રો બધા સ્વાદના બેલેન્સ માટે 1 ચમચી જેટલી હું ખાંડ નાખું છું. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે, પણ આપણે આ ધાબા સ્ટાઇલ બનાવીએ છીએ. ધાબામાં આવી રીતે ખાંડ નાખે છે. થોડીક મીઠાશ આપણે સારી એવી લાગે છે. આમાં શાહી પનીરમાં થોડી ખાંડ નાખું એટલે સારું લાગશે. ખાવામાં ખૂબ સારું ટેસ્ટફુલ બને છે. તો આવી રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો મેં 4-5 ચમચી જેટલી મલાઈ, દૂધની જે મલાઈ હોય છે એ લીધેલી છે. એને પણ એમાં જવા દઉં છું. અને એને પણ સારી રીતે બધું મિક્સ કરી લેશું. અને હવે આપણે લો ફ્લેમ ઉપર આને રાખવાનું છે. અને 1-2 મિનિટ માટે આને ઢાંકણ ઢાંકીને રાખી દેશું. તો આવી રીતે રાખી દેશું. તો મિત્રો 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું ઢાંકણ ખોલીને. એકદમ સરસ આપણું ઘી આમાંથી ગ્રેવીમાંથી છૂટું પડી ગયું છે. તો એને પણ સારી રીતે આવી રીતે ચલાવવાનું છે. તો મિત્રો મેં એક નાનો વાટકો દૂધ લીધેલું છે. આપણે દૂધ નાખવાનું છે, આમાં પાણી નથી નાખવાનું. એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આવી રીતે 1-2 મિનિટ માટે ફરીથી બધું સેટ થવા દેશું. મસ્ત આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. સુગંધ પણ બહુ મસ્ત આવે છે. તો મિત્રો ક્યારેય
શાહી પનીર ઘરે ના બનાવ્યું હોય તો ચોક્કસથી આવી રીતે બનાવજો. હવે આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર 1-2 મિનિટ માટે ચલાવીશું. તો મિત્રો થોડી વાર માટે મેં રાખેલ છે અને એમાંથી ઘી બધું આપણા ગ્રેવીમાંથી છૂટું પડી ગયું છે. હવે આપણે આ કસૂરી મેથી 1 ચમચી લીધેલી છે એને એમાં જવા દેશું. અને મિત્રો આ મેં પનીર લીધેલું છે, આ 150 ગ્રામ પનીર લીધેલું છે એને પણ એમાં જવા દેશું. આના મેં નાના પીસ કરી લીધેલા છે, તમે તમારી પસંદગી પ્રમાણે પીસ કરી શકો છો. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને બધું મિક્સ કરી લેશું. આપણે પનીર પહેલાં નથી નાખી દેવાનું, નહીંતર એકદમ આ સોફ્ટ હોય છે પનીર, તો ભાંગી જાય. એટલા માટે લાસ્ટમાં પનીર નાખવાનું છે. તો આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધું છે અને હવે ઉપરથી થોડા લીલા ધાણા નાખી દેશું. એકદમ મસ્ત કલર પણ આવી ગયો છે અને સ્વાદ પણ સરસ, સુગંધ પણ આવવા માંડી છે. થોડા લીલા ધાણા જવા દેશું. તો હવે આપણે આ પેનને નીચે લઈ લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. તૈયાર છે આપણું શાહી પનીર. તો મિત્રો આ શાહી પનીરની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.